બે ત્રણ શ્લોક મને બહુ પસંદ પડ્યા છે, બહુ સુંદર કહે છે વિદુરજી, સત્પુરુષ વિદુરજી, પરમ કૃપાદેવના શબ્દો. વૃત્તિઓ છોડો, ખાલી પ્રવૃત્તિ ઉપર ધ્યાન નહીં આપો. આ માર્ગે આગળ વધવું હોય તો પ્રવૃત્તિ વધારીને, ભલે શુભ ઓર તમારા શબ્દોમાં કહું તો ધાર્મિક, પણ તમે 2 કલાકનું 4 કલાક સ્વાધ્યાય કરશો કે 1 કલાકને બદલે 2 કલાક ધ્યાન કરશો, સારી વાત છે, પણ લક્ષ્ય વધારે વૃત્તિઓ છોડવા ઉપર રાખો. આ તો પેલું ભાવનગર મનોજને જોયું એટલે યાદ આવ્યું કે ચટણીના મોંમાં પેલું ગાંઠિયાનું પેકેટ જ ભૂલી ગયો ને, એમ પ્રવૃત્તિ જે નક્કી કરી છે એ પૂરી કરવામાં ક્યાંક આપણે વૃત્તિનું ધ્યાન નથી રાખતું. એટલે એ પ્રકારનો જે અર્થવાળો શ્લોક છે કે પ્રવૃત્તિ કરતાં પણ વૃત્તિઓ છોડવા તરફ વધુ લક્ષ્ય રાખવો એક સાધક. પ્રભુ તમારી સામે હોય, તમે પ્રભુની સાથે હો, તો પણ પોસિબલ છે કે પાપ ન છૂટે, એટલે કે કુવૃત્તિઓ ન છૂટે. ફરીથી બોલું છું, પ્રભુ તમારી સામે હોય કે તમે પ્રભુની સાથે પણ હો, પોસિબલ કે કુવૃત્તિઓ ન છૂટે. પણ પ્રભુ જો તમારા હૃદયમાં હોય તો પાપ થાય જ નહીં. પાપ થાય જ નહીં એટલે કુવૃત્તિઓ જાગે જ નહીં. સામે અને સાથેનું બહુ લક્ષ્ય નહીં રાખતા, ચૂકી જશો. અત્યારના રાગના આવેશમાં તમને એમ થાય સદા સાથે રહેવા મળે, પણ યુ કેન બી ધ વર્સ્ટ ઓફ ધ શિષ્ય, યુ કેન બી ધ જુડસ ટુ હિમ, જીસસ. એટલે સાથે ને સામે એકવાર રાગના આવેશમાં એવો ભાવ થઈ જાય, ઠીક છે, પણ તમારી સાધકતા તો શુડ ડિપેન્ડ ઓન તમે એવા તો હૃદયમાં પ્રતિષ્ઠિત થઈ જાઓ કે કોઈ કુવૃત્તિ જાગે જ નહીં. સો ઇટ્સ કોન્સ્ટન્ટ ઇનર ઓબ્ઝર્વેશન એન્ડ ઇનર પ્યોરિફિકેશન. વર્તે અંતર શોધના 2 અર્થ થાય છે, ઇનર ઓબ્ઝર્વેશન એન્ડ ઇનર પ્યોરિફિકેશન ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એના આધાર માટે અમુક ડિસિપ્લિન, અમુક પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ. તો આ શ્લોકમાં દર્શાવેલ વૃત્તિઓની વાત આવી તો તમારી આગળ 4-5 વૃત્તિઓ, એટલે તમે સમજી શકો. ઇટ્સ નોટ ઓનલી 5, 4-5 જેટલો ટાઈમ હોય, પછી એક્સેટ્રા તમે શોધો ને તમે શુદ્ધિ કરો. નંબર 1, સ્વાર્થ વૃત્તિ. સ્વાર્થ વૃત્તિને ત્યાગો. 4 પ્રકારના માણસો હોય, ઉત્તમોત્તમ, ઉત્તમ, અધમ, અધમાધમ. 4 પ્રકાર બોલો સાથ. ઉત્તમોત્તમ, ઉત્તમ, અધમ, અધમાધમ. ઉત્તમોત્તમ કોણ? તો કે બીજાને સુખી કરીને જે આનંદિત થાય. ઉત્તમોત્તમ, બીજાને સુખી કરીને આનંદિત થાય. ઉત્તમ કોણ? બીજાને સુખી જોઈને આનંદિત થાય. પહેલામાં તો કરીને, આમાં એને કોઈ કાંઈ ન કર્યું હોય પણ કોઈને કંઈનું બી સારું થાય એ જોઈને આનંદિત થાય. અધમ કોઈ? બીજાને દુઃખી જોઈને આનંદિત થાય. અધમાધમ કોણ? બીજાને દુઃખી કરીને આનંદિત થાય. સ્પષ્ટ છે? ઉત્તમોત્તમ સુખી કરીને સુખી થાય કે આનંદિત થાય. લેટ્સ કીપ સુખી ઓન. સુખી કરીને સુખી થાય. એટલે સમજો હું શેઠ છું, વેપારી છું, મારી નીચે કોઈ કામ કરે છે, મારી દુકાન છે, એન્ડ ખોખાનીઝ આર વેલ નોન ફોર ધીસ. અને એમ થાય કે ચલો આ અમારી નીચે કામ કરે છે, હવે થોડી એને પાર્ટનરશિપ આપું કે એને એની સેપરેટ ફોર્મ સ્ટાર્ટ કરવાનું હેલ્પ કરું. થોડા પૈસા જોઈએ, થોડા કોન્ટેક્ટ જોઈએ, તો એક આપીને પણ એને આગળ વધવા દઉં. એટલે સુખી કરીને સુખી થાય. બીજું છે સુખી જોઈને સુખી થાય. કોઈના
તમારી નીચે ટ્રેન થયો હોય ને એના હવે સરસ પ્રોફિટ્સ થતા હોય, એ જોઈને તમે ખુશ થાઓ કે સારું થયું, મારાથી છૂટો થયો અને હવે સારું કમાય છે તારી જાતે, તું સ્થિર થયો, તું સેટલ થયો. સુખી કરીને સુખી થાય, સુખી જોઈને સુખી થાય. એવી રીતે દુઃખી જોઈને સુખી થાય, કોઈને લોસ કરતા જોઈને એને ખુશ થાય. બહુ હોશિયારી મારતો તું, યુ આર ગેટિંગ ઇટ. અને દુઃખી કરીને એટલે એની નિંદા કરીને, એને હલકો પાડીને કે કંઈક ખરાબ કરી અને પોતે સુખી થાય. સ્વાર્થ વૃત્તિનો ત્યાગ કરો. આપની વૃત્તિ ઉપર વિચારે 4-5 વૃત્તિ બતાવું છું તમને, જેટલો ટાઈમ હોય. સ્વાર્થની પૂર્તિ થાય ત્યારે તમને બધા સારા લાગે, તમે અપ્રિશિએટ કરો, બહુ સુંદર વ્યવસ્થા છે, બહુ સારું આ છે, ચિઠ્ઠી આપીને અપ્રિસિએશન કરશો. અને સ્વાર્થની પૂર્તિ ન થાય તો સીધો કોબરા જાગે. આવા સ્વાર્થી લોકો મોક્ષ માર્ગના અનધિકારી છે. એ કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોય, એ મોક્ષ માર્ગ મતાર્થી બધા ધાર્મિક પ્રવૃત્તિ જ કરે છે, અને છતાં અનધિકારીમાં જ કીધું. અને બરાબર દેરાસર જાય છે, બરાબર આયમ બિલ તપ કરે છે, કોઈ સદગુરુ કે અસદગુરુ પણ ગુરુને ફોલો કરે છે, બધું જ કરે છે, પણ છતાં અનધિકારી જ કીધો મતાર્થી. આ એવા મતાર્થી નથી જે ખાલી ભોગવિલાસ કરે છે, ખૂબ તપ ત્યાગ કરે છે, ખૂબ શાસ્ત્ર વાંચે છે, દેરાસર જાય છે, આંગી પૂજા ભક્તિ આરતી કરતો હશે, જેને દેહ પ્રમાણને સમવસરનાદી સિદ્ધિ. એટલે these are not people who just see Netflix. Lot of ધાર્મિક પ્રવૃત્તિ સ્ટીલ ભગવાને સ્પષ્ટ કહી દીધું અનધિકારીમાં જ. કારણ કે વૃત્તિઓનો ઠેકાણા નથી, પ્રવૃત્તિઓ બધી સારી છે. તો આ સ્વાર્થ વૃત્તિ છોડવા માટે સદબુદ્ધિ, આનું સોલ્યુશન કીધું. સદબુદ્ધિ કે સદબોધ વૃત્તિ ઊભી કરો. સોલ્યુશન મારી પાસે ટાઈમ નથી, પણ સદબોધ વૃત્તિ જેનામાં હોય તે જ જીન શાસનમાં છે. જે જિનેશ્વરની પૂજા કરતો હોય એ પણ કોઈ જીન શાસનમાં ન હોય, પણ જેની સદબોધ વૃત્તિ છે એ જીન શાસનમાં. બીજું સંગ્રહ વૃત્તિ. પહેલું સ્વાર્થ વૃત્તિ, બીજું સંગ્રહ વૃત્તિ. બધું પકડી રાખવાનું, છૂટે જ નહીં. મમન શેઠની વાત કરીને ચિકાર પૈસો પણ છૂટે નહીં. 7મી નરકે ગયો. આ જ પૈસાનો કોઈ સદુપયોગ કરતો હોય તો મિનિમમ દેવલોક તો થાત જ, પણ બધું પકડી રાખવું હોય. એના મર્યા પછી શું થયું હશે મને ખબર નથી, એ સ્ટોરી મને ખબર નથી. પકડી રાખવાની વૃત્તિ. સી, એવરીવન હુ હેઝ મની આર નોટ ફિલેન્થ્રોપિસ્ટ. અબજપતિ હોય પણ એને કશે લખાવવાનું મન ન થાય, દાન કરવાનું મન ન થાય. નોટ નેસેસરી. I don't want to name, I will name the good one. કે લાઈક યુ સી ટાટાસ, તો કોઈ બી ક્રાઇસિસ, કેલેમિટી કંઈ બી આવે એટલે ધન રાશિ વેવડાવી દે. એના કરતાં પણ વધારે પૈસાવાળા છે, પણ દે આર નોટ ગુડ ફિલોન્થ્રોપિસ્ટ. So it is nothing to do with your pockets, it's with your heart. Very, very important. And make this your nature, not even a habit. હોબીની તો વાત નથી કરતો, હેબિટ નહીં. કંઈક દાન કરવાનું, ઇટ શુડ નોટ બી યોર હેબિટ ઓલ્સો, ઇટ શુડ બી યોર નેચર. સાઇન જ ન કરી શકે ચેક, અને હોય અબજપતિ, કરોડોનું દાન કરે ત્યાં સુધી તો ખાડો ન પડે, પણ એ વૃત્તિ નહીં. કારણ કે સંગ્રહ વૃત્તિ છે, સદઉપયોગ વૃત્તિ નથી. સદઉપયોગ, હાઉ કેન આઈ કોન્ટ્રીબ્યુટ ટુ અધર્સ હેપીનેસ, એ સદબોધ વૃત્તિ નથી. સો દાન, શીલ, તપ, ભાવ ચતુર્વિધ ધર્મ છે. હું કહું કોવિડ ક્રાઇસિસ, તને મન થયું 500 રૂપિયા બી, હું 5 કરોડ નથી કહેતો, અને અમને તો જરૂર જ નથી. દુનિયાભરથી એટલું સરસ આવ્યું છે કે હજી કંઈ ખોલી શકીએ, વધારે સગવડ આપી શકીએ, બિલકુલ જરૂર નથી. પણ તને મન થયું કે નહીં, એ જાણવાની મને બહુ ઈચ્છા છે.
પણ 5 રૂપિયા આપ, 5 રૂપિયા તો હવે મળતા નથી એટલે કહું છું 50 આપ. પણ નહીં, પોતાના ખાવા પીવાનું બધું કરી દેશે. આ જીવની બહુ દુર્દશા થશે. જેમ નરકમાં ત્રાહીમામ કરે તો છતાં કોઈ બચાવવા ના આવી શકે. એને અન્ય ગતિઓમાં જશે, ક્યારેક બી દુઃખ અશાતા થશે, અસમાધિ જ રહેશે. કોઈ, હું તો પુણ્યના લક્ષ્ય કહેવા બી નથી ઈચ્છતો, આ તો એ માટે પણ કરતો, કારણ કે તને કદી બીજાનો વિચાર જ નથી આવ્યો તો બીજાની મદદ પણ તને નહીં મળે. એ લક્ષ્યથી નથી કરવાનું. આપણી લોભ વૃત્તિ છૂટે એના માટે જ કરવાનું છે. પ્રેમ વૃત્તિ જાગે એના માટે કરવાનું છે. પણ જેમ સ્વાર્થ વૃત્તિ તેમ સંગ્રહ વૃત્તિ. સ્વાર્થ વૃત્તિ ત્યાગવા માટે સદબોધ વૃત્તિ ઊભી કરો અને સંગ્રહ વૃત્તિને તોડવા માટે સદુપયોગ વૃત્તિ ઊભી કરો. હું કેટલો સદુપયોગી થયો બીજાને. હું ખાલી શ્વાસોશ્વાસ લેવા સિવાય મેં કર્યું શું બીજું? મેં કોઈને શારીરિક દુઃખમાંથી, આર્થિક દુઃખમાંથી, આધ્યાત્મિક દુઃખમાંથી, માનસિક દુઃખમાંથી એને મુક્ત કરવા માટે મેં કાંઈ કર્યું કે નહીં? સારી વાત છે ને. ત્રીજી વૃત્તિ છે સુરક્ષા વૃત્તિ. ઓલવેઝ ફિયર ઓફ ફ્યુચર, ઓલવેઝ ફિલિંગ ઇનસિક્યોર. આમ થઈ જશે તો, આમ થઈ જશે, આમ નહીં થાય તો. ઇનસિક્યોરિટી, અસુરક્ષા વૃત્તિ. એટલે એને બધું સંચિત કરવાનું, ભેગું કરવાનું મન થાય. મારા નામે કેટલા પૈસા છે, મારા નામે ઘર છે કે નહીં, મારા નામે આમ છે કે નહીં. એને એ સંચિત કરવાની વૃત્તિઓ જાગે. પણ પાપનો ઉદય થાય ને, કાંઈ ભેગું કરેલું રહેશે નહીં. મને તો પૂરો વિશ્વાસ પાપ પુણ્ય પર છે અને એના કરતાં પણ મારા ગુરુ પર છે અને એના કરતાં પણ આત્માની શક્તિ ઉપર જ છે, જે મારા ગુરુએ જ સમજાવ્યું છે. પણ ચાલો આત્મશક્તિ છોડો, તમે સત્પુરુષની કૃપાનું પણ એમ થાય કે એ તો થાય ને ન પણ થાય, આપણે એની સુરક્ષા શું? પણ પુણ્ય પાપનો તો ભરોસો રાખો કે આજે તમારી પાસે પૈસા હોય પણ ફ્લાઇટ જ કેન્સલ થઈ ગઈ તો, બિઝનેસ ક્લાસમાં જવા જેટલા પૈસા હોય પણ પાપનો ઉદય થયો, અંતરાયનો ઉદય આવ્યો તો ઋષભદેવને પણ ભોજન મળ્યું નહીં. છોડો, તમે ટિફિન ભરી ભરીને અને કબાટ ભરી ભરીને નાસ્તા રાખ્યા છે, પણ પેરાલિટિક અટેક આવી જાય ને તો તમને કોઈ જ સંચિત કરેલું કામ નથી લાગે. ચક્રવર્તીના પુત્રને જે ક્ષણે ચક્રવર્તી મરે એની સાથે બધું જ અદ્રશ્ય થઈ જાય. શું સિક્યોરિટી છે? તારા શુદ્ધ ભાવ એ જ તારી સિક્યોરિટી છે. તારી શ્રદ્ધા અને તારું ચારિત્ર, અથવા તો તારી શ્રદ્ધા અને તારી પરિણીતિ, એ જ સિક્યોરિટી છે. ન મની, મની ઇઝ નોટ અ સિક્યોરિટી. રિલેશનશિપ ઓલ્સો નો, પોઝિશન ઓલ્સો નો, પાવર ઓલ્સો નો. તને કોવિડ થઈ ગયું ને તું વેન્ટિલેટર પર હોય, પછી તું હવે અબજપતિ હો કે કરોડપતિ હો કે રોડપતિ હો, તારા પાપનો ઉદય થશે એટલે કાંઈ નથી. તો અસુરક્ષાની જે વૃત્તિ છે એ જીતાય સમાધિ વૃત્તિથી. હું 4 આ ને 4 આ કે 5 કે 6 જેટલા ટાઈમ હોય પૂછીશ. સમાધિ વૃત્તિ, જેટલું ચિત્ત તારું શાંત અને સ્થિર રહેશે એ જ તારી સિક્યોરિટી છે, નથિંગ એલ્સ. સ્વાર્થ વૃત્તિ, એના માટે સદબોધ વૃત્તિ. સ્વાર્થ વૃત્તિ ત્યાગવા માટે સદબોધ વૃત્તિ. પછી સંગ્રહ વૃત્તિ છોડવા માટે સદુપયોગ વૃત્તિ. ત્રીજું સુરક્ષા વૃત્તિ, એટલે અસુરક્ષાનો ભાવ. સુરક્ષા વૃત્તિ, સિક્યોરિટીનું પેલી ફિયર, એના માટે સમાધિ વૃત્તિ. ચોથું બહુ લાગુ પડે, સ્પર્ધા વૃત્તિ. સ્પર્ધા. યુ વોન્ટ ટુ પુલ સમવન ડાઉન, નોટ લેટ હિમ ગો અહેડ ઓફ યુ. એવી વૃત્તિઓ તો જાગે, ભલે એવી પ્રવૃત્તિ કરો કે ન કરો, પણ વૃત્તિઓ જાગે. સમજો તમે એક આંબિલ કર્યું અને એને કાલે બીજું આંબિલ કરવું હોય તો તમને થાય કે હવે છે ને આજે હમણાં ગરમી બહુ છે, આપણે સેવા બહુ કરવાની છે, એટલે આપણે એકદમ તંદુરસ્ત રહેવું, બિકોઝ યુ કાન્ટ બેર સમવન ગોઈંગ અહેડ ઓફ યુ. આવી કુવૃત્તિ પણ જાગી જાય. સો પુલ હિમ ડાઉન, નોટ લેટ હિમ ગો અહેડ, જસ્ટ
to congratulate someone on his success or if he's going ahead of you is not easy. બહુ સારું તમે કર્યું. આટલું ખાલી બોલવું એના માટે બી અંતઃકરણની શુદ્ધિ જોઈશે. It's not easy to even congratulate someone on being successful or moving ahead or whatever. Not easy. સ્પર્ધા વૃત્તિ ત્યાગવા માટે સહયોગ વૃત્તિ, કોઓપરેશન એન્ડ હાર્મનીની વૃત્તિ તારામાં. યુ વોન્ટ ટુ બાઇન્ડ, યુ ડોન્ટ વોન્ટ એકાંત. નો, બિકોઝ તું જે એકાંત છે માગે છે ને એ સ્વચ્છંદ પોષવા માટે છે. ઇટ્સ નોટ ફ્રીડમ. સ્વતંત્રતા નથી, સ્વચ્છંદ. તારી મનમાની કરવી હોય એની તને ઈચ્છા છે. તું એને પ્રિવસીને એકાંત જેવા શબ્દો વાપરે છે. ના, તારામાં પહેલાં બાઇન્ડિંગ સ્પિરિટ વધાર, સહયોગ વૃત્તિ વધાર. યુ બીકમ લાઈક ઝીરો. જેની સાથે જોડાય એનું મૂલ્ય વધી જાય. જેની સાથે. ચલો, ભાવિન કંઈ કામ કરે છે તો કંઈ બી કામ હોય તો કહેજો. હા, મને કંઈ બી પૂછવાનું, કંઈ બી ડેલિગેટ, યુ આર ગુડ ઇન બોથ. સો કાંઈ બી કરવું હોય તો આપણે છે ગમે ત્યારે અડધી રાતે બી કહેજો. સી, આ એક સહયોગ વૃત્તિ બહુ મદદ કરશે પરમાર્થ માર્ગમાં. સહયોગ વૃત્તિ, કારણ કે ખાલી જીન ભક્તિથી નહીં થાય, જીવ મૈત્રી પણ જોઈશે. ખાલી આકાશમાં ભગવાનને કલ્પના કરીને આંખમાંથી આંસુ પાડવા અને મીરાબાઈને ભજન ગાવાથી કાંઈ નહીં થાય. જીવ મૈત્રી જોઈશે. એટલે આ બંને હશે તો કામ થશે. હું તો વર્ષોથી કહું, જીન ભક્તિ અને જીવ મૈત્રી. બી હેલ્પફુલ ટુ સમવન. દેટ ફ્રેન્ડલીનેસનો પરિણામ. તમારું કામ પતી ગયું પણ એનું કામ ચાલતું, હું કંઈ મદદ કરું તમને. આ વૃત્તિ તમને જોજો કેટલી આત્મકલ્યાણમાં સહયોગી બનશે. સહયોગ વૃત્તિ. ફરીથી, સ્વાર્થ વૃત્તિ, સદબોધ વૃત્તિ. સંગ્રહ વૃત્તિ, સદુપયોગ વૃત્તિ. સુરક્ષા વૃત્તિ, સમાધિ વૃત્તિ. સ્પર્ધા વૃત્તિ, સહયોગ વૃત્તિ. હજી એકાદ લઈ લો. સન્માન વૃત્તિ. ઓહ, ધીસ ઇઝ ટુ બેડ. આનો તો અનુભવ દિવસમાં કેટલી વાર થાય આપણે. સન્માન, વી લાઈક પીપલ પ્રેઝિંગ અસ. સન્માન વૃત્તિ. અપમાનની તો વાત જ નથી ચાલતી. અમાન પણ આપણે ગમતું નથી. કોઈ ખાલી ઇનડિફરન્ટ રહે ને એ બી તમને નહીં ગમે. તમને સન્માનની વૃત્તિ ઘડી ઘડી જાગશે. તમારો બીજો ધર્મ ઓછો થાય તો વાંધો નહીં, પણ આ સન્માન વૃત્તિ કાઢો. એના સન્માન વૃત્તિ. એન્ડ યુ કાન્ટ બેર સમવન એલ્સ બીંગ પ્રેઝડ મોર. એ તો આપણું મોટિવેશન છે. પ્રેઝિંગ, અપ્રિસિએશન મળવું એ તો આપણું મોટિવેટિંગ પાવર છે. If I am not spoken of, if I am not acknowledged or appreciate, તો પછી આપણે એમ થાય કે હવે આપણે નિવૃત્તિ લઈએ અને સ્વરૂપમાં જ રહીએ. ધૂળ, તારી પાસે સ્વરૂપ જેવું કંઈ છે જ નહીં. તું આ જ બધું કર હમણાં, કર્મયોગ જ સાધ, કારણ કે તને જ્ઞાન યોગ જ પચે એમ નથી. તમને ખબર છે, ગામમાં હાથી આવે તો ગામમાં હાથી આવે ને, ખાસ એ લોકો બોલાવે, જેમ આપણે બેન્ડ બાજા બોલાવે, તો ગામડાઓમાં જ્યારે બી વરઘોડો કે શોભાયાત્રા હોય તો ખાસ હાથી બોલાવે. હવે ટાઉન્સમાં તો એવું રહ્યું નથી. અહીંયા બી આપણે તો બોલાવવાના હતા કુમારપાલ આરતી વખતે. તો હાથી આવે એટલે ગામમાં બધા કે ચલો હાથી જોવા જઈએ, હાથી જોવા જઈએ. અને હાથી શુકન કહેવાય પાછું, એટલે બધા પગે બી લાગે હાથીને. એના શુદ્ધાત્માને જ લાગતા હશે ઓફકોર્સ. હા, પણ એટલું માન આપે. હવે જ્યારે હાથીને આટલું બધું સેલ્યુટેશન્સ અને સેલ્યુટ થતું જોઈએ ને, એટલે કૂતરાઓ ભસવા લાગે. કારણ કે કૂતરાઓને આટલું માન મળતું નહોતું. સડનલી સમ અનનોન પર્સન, અનનોન being comes in the town, stranger, હાથી, and he is getting all the praises. લોકો એને જોવા આવે, લોકો એના વખાણ કરે એવી રીતે. અને પેલું
કૂતરાને માટે કાંઈ નહીં, તો એનું એ દિવસ જે રોટલા બી આપતા હતા એકવાર ભૂલી જાય પેલા હાથીને કંઈ ખવડાવવા માટે. એટલે ઇટ સ્ટાર્ટ્સ બાર્કિંગ. મારો પ્રશ્ન છે કે હાથીએ કૂતરાનું શું બગાડ્યું હતું? પણ કૂતરો કેમ ભસે છે? કારણ કે આટલું બધું માન હાથીને મળે એ સહન નથી થતું. વાત બેસે જ. આવી વૃત્તિ ન પણ જાગતી હોય ને તમને, તો એના માટે એકવાર સત્પુરુષનો ઉપકાર માનો કે આવું પહેલાં હશે, હમણાં તો મને આવું નથી થતું. તો આ તો કોઈક સત્પુરુષની કૃપા દ્રષ્ટિ છે એટલે નથી થતું. નહીં તો આવું થાય જ. સન્માન વૃત્તિ હોય ને સ્પર્ધા વૃત્તિ હોય, એની અંદર બીજો કોઈ જલ્દીથી લઈ જાય તો સહન કેવી રીતે થાય? એટલે તમને નિંદા કરવી જ રહી. એટલે તમારે ભસવું જ રહ્યું કૂતરાની જેમ. કારણ કે આટલું બધું માન હાથી ખાઈ જાય અને યુ આર નથિંગ નાઉ. આટલી બધી તમારી ઉપેક્ષા થાય, કાન્ટ બેર. એટલે ભસે એટલે બધાનું અટેન્શન એના ઉપર જાય, કૂતરા ઉપર. એમ તું નિંદા કરે, ફેક્ટ્સ ને ફિગર્સ ભેગા કરે, એવું કંઈક કરે તો બધાનું અટેન્શન તારા ઉપર આવે કે આનું છે ને ઓબ્ઝર્વેશન એનાલિટિકલ છે, લોજિકલ છે. પણ એની વૃત્તિ કઈ છે? સન્માન વૃત્તિના કારણે નિંદક વૃત્તિ છે. એ તે વખતે આ ના બોલ્યો હોત તો બી ચાલતે, પણ એને બોલવાનું કેમ મન થયું? કારણ કે પેલોનું માન બહુ વધી રહ્યું છે. બેસે છે કે નહીં? ખાસ કરીને અને જ્યાં સન્માન વૃત્તિ હોય ને ત્યાં વિરોધી અભિપ્રાય હોય. સમ ઓપિનિયન વિચ ઇઝ ડિફરન્ટ ટુ યોર્સ, that you might feel it right also, but you can't bear because it is opposite of yours. It makes sense also, but that was not your opinion, so you just can't bear. You start hating that person because એનો અભિપ્રાય તારાથી જુદો છે, પણ તે એ કોશિશ જ નહીં કરી કે જુદો છે પણ સાચો કેટલો છે, because of this સન્માન વૃત્તિ. ગુરુ શિષ્ય સંબંધમાં પણ મતભેદ આવશે, પ્રીતિભેદ ન થવો જોઈએ. મારા નેમીમાં પણ અમુક મત જુદા પડે. સો મેં કીધું એમાં વી બોથ હેવ ડિફરન્ટ હેડ્સ. તો ઇટ ઇઝ પોસિબલ કે માય ઓપિનિયન ઇઝ ધીસ, યોર ઓપિનિયન. યુ હેવ ટુ ડિસાઇડ કે પ્રીતિભેદ રાખવો કે ન રાખવો, સરેન્ડરશીપ રાખવી કે ન રાખવી. પણ ઇટ ડઝન્ટ મીન કે વી ડોન્ટ એવરી ટાઈમ. ઇનફેક્ટ હમણાં તો સારા એવા મત જુદા પડે છે. આપણે પેલું ગઈકાલે ચર્ચા કરતા હતા ને ફિગર્સ ને બધું માટેનું. સો એનો મત આ હતો, આ મત હતો, ત્યાં સુધી મને કંઈ વાંધો નથી. પ્રીતિભેદ, સરેન્ડરશીપનો ભેદ આવે ત્યાં ઉપકારી અને ઉત્તમને નેવર ઓવરલુક. ઉત્તમ પુરુષો હોય ને એનો વિરોધી અભિપ્રાયો હોય પણ ડોન્ટ ઓવરલુક. અને એ પણ જો ઉત્તમ સાથે ઉપકારી હોય તો પૂરો વિનય રાખજે. ગુરુ બોલતા હોય ને વચમાં તું બોલવાનું સ્ટાર્ટ કરે એ અવિનય અને પતનની શરૂઆત. Though your answer is ready, but stay calm. Let him put a full stop. Then you start. નહીં તો સૂક્ષ્મપણે તું એમ માનવા લાગે છે કે આઈ નો મોર. બિકોઝ એ માન વૃત્તિમાંથી જ ઉતાવળ વૃત્તિ જાગે. અને ઉતાવળ જાગે એટલે કે હું ફટાફટ આન્સર આપી દઉં ને. નો, સ્ટે કામ. જાણે કે તારું મૌન છે એમ કરીને ઊભો રહે. ગુરુ ફૂલ સ્ટોપ મૂકે પછી બીજા 2-3 ફૂલ સ્ટોપ સુધી ચૂપ રહે, પછી સ્ટાર્ટ કર તારી વાત. એટલે ઉપકારી ને ઉત્તમ આ બેનો તો વિરોધી અભિપ્રાય હોય તો પણ વિચારજે. બે મેં કીધું, ઉપકારી અને ઉત્તમ. આ અવિનય જે પતન આમ એસ્કેલેટરની જેમ નીચે ઉતારી દેશે. વિનય જેટલું ચડાવે, અને એ વિનય ગુણની મને સંતોની કૃપાથી, સંતોના ચરિત્રો વાંચીને એટલી નાનપણથી ઈચ્છા. તમે જો મમ્મીના એક્સપિરિયન્સમાં બી કહેતી હતી કે એના વિદ્યા ગુરુ બી હોય તો વિનય કરશે, સંતો હોય તો વિનય કરશે, કે એમના આધ્યાત્મિક ગુરુ માટે તો કરે જ, કારણ કે ઉપકાર પણ જોડાયેલા છે. પણ મારું ડ્રોઈંગ ક્લાસ હોય કે સિંગિંગ ક્લાસ હોય કે સ્કેટિંગ ક્લાસ હોય કે એવી, બિકોઝ નાનપણથી વિનય ધર્મનું મૂળ છે. અને ઉત્તરાધ્યયન સૂત્રનું પહેલું અધ્યાય
ગમે તેટલા ઊંચા ઉડો પણ વિનય ચૂક્યા એટલે વિધિન ડેઝ યુ વિલ બી ડાઉન, વિધિન મિનિટ્સ યુ વિલ બી ફિનિશ્ડ. પુણ્ય ખલાસ થવા લાગશે. કારણ કે ગૌતમ સ્વામી જ્યારે ભગવાનને પૂછ્યું કે તમને વિનય અને વંદન કરવાથી શું લાભ, તો કે ઉચ્ચ ગોત્ર મળશે, યશ મળશે, સૌભાગ્ય, મોક્ષ તો અવશ્ય મળશે, પણ મોક્ષ મળે એની પહેલાં આ બધું ઘણું મળશે. અને ઓપોઝિટ, જેવો વિનય તૂટે યશ તૂટશે, સૌભાગ્ય તૂટશે, આદે નામકર્મ તૂટશે, નીચ ભાવ થશે, અવલા ભાવો થશે, બધું થશે. એટલે સન્માન વૃત્તિમાંથી આ જગે, જો થોડા પૈસા વધ્યા, થોડી એક્સપિરિયન્સ વધ્યું, થોડું પાવર, થોડું પોઝિશન, થોડા પ્રેઝિસ વધ્યા, એમાં તારું કાંઈ વધ્યું નથી, ખાલી સોજા આવ્યા છે. આ સોજાને તંદુરસ્તી નહીં માનતો, સોજા છે. એ જ વ્યક્તિ તારી નિંદા કરશે જેવું તારું પ્રારબ્ધ બદલાશે. એક સાચા પુરુષની ભક્તિ એ વિનય ભક્તિ, અને પ્રભુએ ઘણી જગ્યાએ વિનય ભક્તિ ઉપર બી એવા ઘણા બોધ, ખાસ અંબાલાલ વગેરેને કર્યું, કારણ કે અંબાલાલ ઘણું કામ કરવાનો હતો, અને ઘણું કામ કરે તેને જ અહંકાર કરવાનો સ્કોપ રહે વ્યવહારમાં. લલ્લુજી મુનિ તો કરવાના નહોતા, પણ બધું સેવાના કાર્યો કોણ કરવાનું હતું? અંબાલાલ. તો વારંવાર એ વિનય ઉપાસના શબ્દ પ્રભુએ વાપર્યો છે, અને એ પાસ્ડ ઓલ ધ ટેસ્ટ. વિનયમાં ક્યારેય પણ કૃપાળુદેવને ટકોર કરવી પડી નથી. લલ્લુજી મુનિને શું કામ કહે, સૌભાગભાઈને શું કામ કહે? કારણ કે એ બધા તો જ્ઞાન યોગી, ભક્તિ યોગી હતા. કર્મયોગી એક અંબાલાલ હતો. અને કર્મયોગીને ખાસ કે ભાઈ તું તારો વિનય નહીં ચૂકતો, તું પેલું નહીં ચૂકતો, ક્યાંક તું અધિક જાણે છે એવો ભાવ ન થવો જોઈએ. અને હી પાસ, બિકોઝ એવા સમર્થ પુરુષ મળ્યા હતા, ટાઈમસર બધું માર્ગદર્શન મળતું હતું, અને બરાબર ચોકી પહેરો કરતા હતા, પણ ક્યારેય પણ એવી ટકોર કરવાનું આવ્યું જ નહીં, કારણ કે એટલી વિનય ભક્તિ અંબાલાલભાઈમાં હતી. તો બન્યો ઈગો. કબીરજી પણ કહે છે, આજે જ કંઈક વારાણસીનું એ મને આવ્યું, તો કબીર પાછા યાદ આવી ગયા. જો ઘર બાલે આપનો ચલે હમારે સંગ. ઘર એટલે તારું પેલું ઘર બાળી નાખવાનું છે. તારો ઈગો જો તું બંધ કરી શકવાનો હોય, બાળી શકવાનો તો ચાલ મારી સાથે. હરિનો માર્ગ છે સુરાનો. કાયર એટલે કોણ? જે અહંકારમાં ફસાઈ જાય તે કાયર. જેનામાં કોન્ફિડન્સ ન હોય તે કાયર નથી, પણ જેનામાં ઓવર કોન્ફિડન્સ છે એ કાયર છે. હરિનો માર્ગ છે સુરણ, નહીં કાયરનું કામ. તો મેં બહુ વિચાર્યું કે કાયર એટલે અહીંયા કઈ કઈ ક્વોલિટીઝને કાયરતા કહેવાય, તો કે બિંગ ઓવર કોન્ફિડન્ટ. એના માટે કઈ વૃત્તિ સેવશો તો આ સન્માન વૃત્તિ જશે. જેમ સહયોગ વૃત્તિ, સદબોધ વૃત્તિ, સમાધિ વૃત્તિ, સદગુણ વૃત્તિ. મારે ગુણો વધારવા છે, નામ નથી વધારવું, મારે ગુણો વધારવા છે. પછી દુનિયા પ્રેસ કરે કે ન કરે, એક જ જણની આંખોમાં રાજીપો દેખાય એના માટે દુનિયાની બધી પ્રશંસાઓ છોડવા તૈયાર. અરે પ્રેમમય બનશો, કોમલ હૃદય બનશો, તમારું જીવન ધન્ય થઈ જશે. આજે 2-5 વૃત્તિ હતી, પણ હવે અવસરે પણ આટલું સ્ટડી કરજો. સ્વાર્થ વૃત્તિ, સંગ્રહ વૃત્તિ, સુરક્ષા વૃત્તિ, સ્પર્ધા વૃત્તિ, સન્માન વૃત્તિ, અને એના ઉપર થોડું કામ કરશો તો એટલી બધી શુદ્ધિનો અનુભવ અને ધન્યતાનો અનુભવ થશે. ઓમ.